હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ ઓલમોસ્ટ બધાની જ ફેવરેટ પાણીપુરીની પૂરી બનાવવાની રેસીપી. પાણીપુરીની પૂરી આપણે ઓલવેઝ બહારથી જ લાવીએ છીએ, પણ જો તમે ઘરે જ પરફેક્ટ પાણીપુરી બનાવવા લાગો તો આ વિડીયો તમે જરૂરથી જોજો. આઈ એમ 100% શ્યોર કે એકવાર આ રેસીપી જોયા બાદ તમે ક્યારેય પણ બહારની પાણીપુરી નહીં લાવશો. અને આ રેસીપી 100% ગેરંટીડ ટ્રાય એન્ડ ટેસ્ટેડ રેસીપી છે, તો તમે એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. એની સાથે સાથે હું તમને નાની નાની ટિપ્સ તો આપીશ જ, એ તમે બિલકુલ પણ મિસ ના કરશો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. હું તમને પૂરીનો ક્રંચ પણ સંભળાવી દઉં, તમે સાંભળી શકો છો અવાજ. આપણી બધી જ પૂરી આટલી જ ક્રિસ્પી બનીને તૈયાર થશે. એકદમ ફૂલેલી અને ક્રિસ્પી પૂરી બનાવવા માટે આપણે મેંદાનો અને બેકિંગ સોડાનો યુઝ બિલકુલ પણ નથી કરવાના. ફક્ત 2 ઇન્ગ્રીડિયન્ટનો યુઝ કરીને આપણે આટલી સરસ પૂરી બનાવીશું. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ સાથે શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે. પાણીપુરીની પૂરી બનાવવા માટે જેમ મેં તમને કીધું એમ આપણે 2 જ ઇન્ગ્રીડિયન્ટનો યુઝ કરશું. અહીંયા મેં 1 કપ ઘઉંનો લોટ જે આપણે રોટલી માટે યુઝ કરીએ છીએ એ લીધો છે, અને અડધો કપ રવો લીધો છે, જેને ઝીણી સૂજી પણ કહેવામાં આવે છે. હવે આપણે આ 2 ઇન્ગ્રીડિયન્ટને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને મિક્સ કરી લઈશું. આપણે પૂરી બનાવતા વખતે પૂરીમાં મીઠું પણ એડ નથી કરવાનું. મીઠું એડ કરવાથી પોસિબિલિટી છે કે તમારી પૂરી તળ્યા પછી સોફ્ટ થઈ શકે છે, તો એના માટે આપણે મીઠું બિલકુલ પણ એડ નથી કરવાનું. અને બેકિંગ સોડા પણ આપણે બિલકુલ યુઝ નથી કરવાનો. તો ક્વેશ્ચન એ આવતો હશે કે પૂરી ફૂલશે કઈ રીતે? આગળ વિડીયોમાં જણાવીશું તમને, તો એન્ડ સુધી જરૂરથી જોજો. હવે આપણે નોર્મલ પાણી લીધું છે અને એ પાણી થોડું થોડું એડ કરી આપણે લોટ બાંધી લઈશું. અહીંયા આપણે રોટલી વણીએ એના કરતાં કઠણ લોટ બાંધવાનો છે. ખાસ ધ્યાન રાખવું, લોટ ઢીલો બિલકુલ પણ ના થવો જોઈએ. અહીંયા એવો કોઈ જ ફંડા નથી કે લોટ ઢીલો રાખશું અને પછી સૂજી પાણી એબ્ઝોર્બ કરી લેશે અને એ હાર્ડ થઈ જશે. પહેલેથી જ આપણે હાર્ડ લોટ, કઠણ લોટ બાંધવાનો છે. તો તમે જોઈ શકો છો અહીંયા મેં કઠણ લોટ બાંધીને તૈયાર કરી દીધો છે. હું તમને નજીકથી પણ બતાવી દઉં. તો લોટની કન્સિસ્ટન્સી આ પ્રમાણે હોવી જોઈએ. લોટ બાંધવા વખતે મેં 1 કપ પાણી લીધું હતું. તમે જોઈ શકો છો મેં ખૂબ જ ઓછા પાણીનો યુઝ કર્યો છે. આ જ રીતે તમારે પણ લોટ બાંધીને તૈયાર કરી લેવો. હવે આપણે આ લોટને રેસ્ટ કરવા મૂકવાનું છે, પણ આપણે આ રીતમાં નથી મૂકવાનું. તમારી પાસે ક્લિંગ રેપ હોય તો તમે એમાં રેપ કરીને મૂકી શકો છો, અને ના હોય તો આ રીતે કોઈ પણ પોલિથીનની અંદર લોટને મૂકી બધી હવા કાઢી લેવી અને એકદમ સરસ ટાઈટ રીતે આપણે રોલ બાંધીને એને રેસ્ટ કરવા માટે મૂકવાનો છે. અથવા તો કોઈ નાના એરટાઇટ કન્ટેનરમાં તમે આ લોટને 30 મિનિટ સુધી રેસ્ટ કરવા માટે મૂકી દેવાનો છે. તો આપણે આ લોટને 30 મિનિટ સુધી મિનિમમ રેસ્ટ આપવાનો છે. મેક્સિમમ તમે 45 મિનિટ સુધી રેસ્ટ આપી શકો. 30 મિનિટ બાદ આપણે લોટને પોલિથીનમાંથી કાઢી લઈશું. ત્યારબાદ આપણે લોટને સારી રીતે મસળવાનો છે. અહીંયા તમે પ્લેટફોર્મ ઉપર અથવા તો કોઈ પણ વુડન તમારી પાસે બોર્ડ હોય, ચોપિંગ બોર્ડ, તો તમે એના ઉપર પણ લોટને મસળી શકો છો. તમે જોઈ શકો છો હું કઈ રીતે લોટને મસળું છું. આપણે હાથની હથેળીથી લોટને એકદમ સારી રીતે મસળવાનો છે. આ પ્રોસેસ કરવી એટલા માટે જરૂરી છે બિકોઝ આપણે પૂરીને ક્રિસ્પી બનાવવા માટે રવો યુઝ કર્યો છે, અને રવો એડ કરવાના લીધે પૂરી ફૂલે નહીં. એટલા માટે આપણે લોટને 10 થી 15 મિનિટ સુધી મસળવાનો છે, જેથી રવાનો ગ્લુટન રિલીઝ થાય અને પૂરી ક્રિસ્પી તો બનશે જ અને સાથે સાથે ફૂલશે પણ. તો આ પ્રોસેસને આપણે મિનિમમ 10 મિનિટ તો કરવાની જ છે. લોટ મસળતી વખતે તમે 4 થી 5 ટીપા તેલનો યુઝ કરી શકો છો 2 વાર. તો 10 મિનિટ થઈ ગઈ છે મને લોટને મસળતા. તમે જોઈ શકો છો આપણો લોટ એકદમ સરસ સ્મૂથ બનીને તૈયાર થઈ ગયો છે અને એક પણ રવાના પાર્ટિકલ્સ એમાં દેખાતા પણ નથી. પૂરી વણવાનું સ્ટાર્ટ કરતાં પહેલાં
આપણે આ રીતે પ્લાસ્ટિક લઈ લેવું અને એની સાથે સાથે એક ભીનું કપડું લઈ લેવું, જે આપણે પૂરીને ઢાંકવા માટે યુઝ કરીશું. હવે આપણે પૂરી વણવાનું સ્ટાર્ટ કરીશું. તો આ લોટના હું 2 ભાગ કરી નાખીશ. હું તમને 2 રીતે પૂરી વણતા બતાવીશ. તમને જે પણ વે કમ્ફર્ટેબલ લાગે તમે એનો યુઝ કરી શકો છો. હવે હું આ એક જે મોટું લૂવું બનાવ્યું છે એને વણી લઈશ. ત્યારબાદ આપણે કટરથી એના આ રીતે સ્ટ્રીપ બનાવી લઈશું, જેથી આપણે જે પણ આમાંથી લુવા બનાવશું એ બધા એક પરફેક્ટ સાઇઝના બને. ત્યારબાદ આપણે એક સ્ટ્રીપ લઈશું અને એને આ રીતે રોલ કરી લઈશું. ત્યારબાદ આપણે આ સ્ટ્રીપમાંથી નાના નાના લુવા તૈયાર કરશું. ત્યારબાદ આપણે બધા જ લુવાને આ રીતે રોલ કરી અને પ્રેસ કરી દઈશું. તો અહીંયા મેં બધા લુવા તૈયાર કરી લીધા છે. આપણે થોડું તેલ એડ કરશું અને લુવાને તેલમાં કોટ કરી લઈશું, જેથી એકબીજા જોડે ચીપકે નહીં. હવે આપણે પૂરી વણીશું. તમે કોઈ પણ વેલણ પૂરી વણવા માટે યુઝ કરી શકો છો. આપણે પૂરીને બહુ વધારે વેલણ નથી મારવાના, જસ્ટ 2 થી 3 વેલણમાં આપણી પૂરી વણીને તૈયાર કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો આપણી એકદમ સરસ પૂરી વણીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે પૂરીને પ્લાસ્ટિક શીટ ઉપર મૂકી દઈશું અને ભીનું કપડું ઉપરથી કવર કરી દઈશું, જેથી આપણી પૂરી સુકાશે નહીં. ત્યારબાદ હવે આપણે આ જ રીતે બધી જ પૂરી વણીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો અહીંયા મેં બધી પૂરી વણીને તૈયાર કરી લીધી છે. પૂરી વણાઈ જાય એટલે આપણે એના ઉપર ભીનું કપડું આ રીતે કવર કરી લેવું, જેથી આપણી પૂરી બિલકુલ પણ સુકાય નહીં. હવે હું તમને બીજી રીત બતાવી દઉં. આ જે રિમેનિંગ પોર્શન છે એમાંથી હું થોડું પોર્શન લઈ લઈશ અને આ રીતે બોલ્સ વાળી લઈશ. ત્યારબાદ આપણે આની રોટલી વણીને તૈયાર કરી લઈશું અને આ રીતે નાની નાની પૂરી આપણે કૂકી કટરથી અથવા તો ગ્લાસથી કટ કરીને તૈયાર કરી લઈશું. આ રીત તો ઓલમોસ્ટ બધા જ યુઝ કરતા હોય છે, એટલે મેં થોડું ડિટેલમાં બતાવ્યું નથી. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી બધી જ પૂરી બનીને તૈયાર થઈ. હવે આપણે પૂરીને ફ્રાય કરી લઈશું. તેના માટે તેલ એકદમ જ ગરમ હોવું જોઈએ. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે 1 બાય 1 પૂરીને તેલમાં એડ કરતા જઈશું. એકી સાથે બધી એડ ના કરવી, એક એડ કરી ત્યારબાદ આપણે તેના ઉપર આ રીતે તેલ અપ્લાય કરવું, તો જ તમારી પૂરી ફૂલશે. ત્યારબાદ આપણે પૂરીને આ રીતે સાઈડ ચેન્જ કરતા જઈશું અને તેલ એડ કરતા જઈશું ઉપર. તમે જેટલી એકી સાથે હેન્ડલ કરી શકતા હો એટલી જ પૂરી એમાં એડ કરવી. પૂરી એડ થઈ જાય ત્યારબાદ તમારે ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવી અને પૂરીને મિનિમમ 30 થી 35 સેકન્ડ સુધી તો તેલમાં તમારે રાખવી જ, જેથી એ એકદમ ક્રિસ્પી થઈ. તમે જોઈ શકો છો પૂરીનો કલર પણ ખૂબ જ સરસ આવી ગયો છે. જો તમે તરત જ પૂરીને કાઢી લેશો તો પૂરી તળ્યા બાદ તમારી સોફ્ટ થઈ જશે. એટલે મિનિમમ 35 થી 40 સેકન્ડ સુધી આ રીતે તમારે પૂરીને ફ્રાય કરવા દેવી અને ફ્રાય થઈ જાય ત્યારબાદ આપણે એક્સ્ટ્રા ઓઇલ રિમૂવ કરીને પૂરીને પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. હું સિંગલ હેન્ડેડ ફ્રાય કરું છું, એટલા માટે હું એકવારમાં 2 થી 3 પૂરી જ એડ કરું છું. બટ તમારી સાથે કોઈ હેલ્પ કરવા માટે હોય તો તમે એકસાથે વધારે પૂરી પણ ફ્રાય કરી શકો છો. તો એક પર્સન એડ કરશે અને એક પર્સન ફ્રાય કરશે. તમે જોઈ શકો છો આપણી બધી જ પૂરી એકદમ સરસ ફૂલીને તૈયાર થાય છે. તો આ એક 100% ટ્રાય એન્ડ ટેસ્ટેડ રેસીપી છે. હું તમને રેકમેન્ડ કરીશ તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કેવી બને છે એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને બન્યા પછી પણ તમારી 100% આ પૂરી ફૂલેલી જ રહેશે અને એકદમ ક્રિસ્પી જ રહેશે. 35 થી 40 મિનિટ ફ્રાય કર્યા બાદ આપણે પૂરીને કાઢી લઈશું. હું તમને અવાજ પણ સંભળાવું. સાંભળ્યો ને અવાજ? એકદમ ક્રિસ્પી પૂરી આપણી બની છે અને આ જ રીતે હું બીજી બધી જ પૂરી ફ્રાય કરીને તૈયાર કરી લઈશ. તો આપણી એકદમ હેલ્ધી ફક્ત ઘઉંના લોટ અને
રવામાંથી બનેલી ક્રિસ્પી પાણીપુરીની પૂરી બનીને તૈયાર છે. હું તમને તોડીને પણ બતાવી દઉં. એકદમ સરસ ક્રિસ્પી પાણીપુરી બની છે આપણી. અને જો તમે તેલનું ટેમ્પરેચર વ્યવસ્થિત ધ્યાનમાં ન રાખશો તો પૂરી આ રીતે પાપડી બની જશે. પણ ડોન્ટ વરી, એકાદ બે પૂરી તો આવી બને જ છે. બાકી આપણી બધી જ પૂરી એકદમ સરસ ક્રિસ્પી અને ફૂલીને તૈયાર થઈ ગઈ છે. જો તમને આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ સાથે શેર કરજો. અને મારી ચેનલ ઉપર નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.